જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાનકુંજ એકેડમીમાં. ભૌતિક વિજ્ઞાનની શરૂ કરતાં પહેલાંનું ગણિતનો આ બીજો વર્ગ છે અને બીજા વર્ગની અંદર આપણે અંશ અને રેડિયન વચ્ચેના સંબંધની જ વાત કરવાના છીએ. પણ હવે થોડુંક કંઈક વિસ્તૃત. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 11ની અંદર પ્રવેશ કર્યો છે. થોડી ધીમી ગતિએથી આપણે ચાલશું, જેથી કરીને તમારા મગજની અંદર એક પછી એક ટોપિક છે બેસતો છે. તો આજે આપણે એકમ વર્તુળના માધ્યમથી રેડિયન શું છે એ સમજીએ. વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે એક સમતલ છે અને આ સમતલની અંદર આપણને બધાને ખબર છે કે એમાં બે અક્ષ છે. એક છે એક્સ અક્ષ અને એક છે વાય અક્ષ. હવે એક્સ અક્ષ અને વાય અક્ષ બંને એકબીજાને લંબ હશે અને બંને જ્યાં એક બિંદુએ છેદે છે તેને આપણે ઉગમ બિંદુ કહીએ છીએ અને તેના યામ હોય છે 0,0. હવે આ બે યામાક્ષો છે, એટલે કે એક્સ અક્ષ અને વાય અક્ષ, આ બંને અક્ષો આખા સમતલને 4 વિભાગમાં વહેંચી નાખે છે અને આપણે બધા જાણીએ છીએ કે એને ચરણ કહેવાય છે. આ પહેલું ચરણ, આ બીજું ચરણ, આ ત્રીજું ચરણ અને આ ચોથું ચરણ. તો આપણી પાસે 4 ચરણ છે. હવે ઉગમ બિંદુને કેન્દ્ર લઈ 1 એકમ જેટલી ત્રિજ્યા લઈ, અહીંયાથી ઉગમ બિંદુથી આ જે અંતર બને છે એ છે ત્રિજ્યા, લઈ અને એક વર્તુળ બનાવીએ તો આ વર્તુળને કહેવાય છે 1 એકમ વાળું વર્તુળ, એટલે કે એકમ વર્તુળ. ફરીથી કહું છું, ઉગમ બિંદુને કેન્દ્ર લઈ 1 એકમ જેટલી, હવે હું બોલું છું 1 એકમ, એકમ તરીકે સેન્ટીમીટર પણ હોઈ શકે, મીટર પણ હોઈ શકે, મિલીમીટર પણ હોઈ શકે, કિલોમીટર પણ હોઈ શકે. 1 એકમ જેટલી ત્રિજ્યા લઈ અને તમે એક વર્તુળ બનાવો છો. આ વર્તુળને કહેવાય છે એકમ વર્તુળ. હવે આ એકમ વર્તુળની અંદર અહીંયા આપણે લેશું 0 અંશ, એટલે કે દાખલા તરીકે એક વ્યક્તિ અથવા તો એક કણ છે અહીંયા છે, તો એ શરૂઆતમાં ધન એક્સ અક્ષ ઉપર હશે. એ સમયે વર્તુળના એક બિંદુ ઉપર છે અને ત્યારે એ 0 અંશ જેટલું કોણીય સ્થાનાંતર કરે છે, એટલે કે ત્યાં મૂળ સ્થાન ઉપર છે. હવે શું થાય છે તો કે ધીરે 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 વિષમ ઘડી દિશામાં, જો આમ હાલે છે, ઘડિયાળનો કાંટો હોય તો એ આમ સમઘડી દિશામાં હાલે, બરાબર, અને ઘડિયાળનો કાંટાની વિરુદ્ધ દિશા એટલે કહેવાય વિષમ ઘડી દિશા. તો વિષમ ઘડી દિશામાં કણ છે આવી રીતે ચાલે છે અને 30 અંશના ખૂણે પહોંચે છે. આ ખૂણો કેટલાનો બન્યો કહેવાય? 30 અંશ. તો મિત્રો, અહીંયા 30 અંશ જેટલું સ્થાનાંતર કર્યું. હવે અહીંયા આપણે વ્યાખ્યા લેશું રેડિયનની અથવા તો સમતલ કોણની. શેની વ્યાખ્યા લેશું? તમારું ચેપ્ટર નંબર 2, બરાબર, માપન અને એકમ. તો માપન અને એકમની અંદર આ એક પૂરક રાશિ છે સમતલ કોણ, અને સમતલ કોણ છે એને આપણે થીટા વડે દર્શાવીએ છીએ અને એને કહેવાય છે આ જે ચાપ બની, આ શું બની? ચાપ. તો આ ચાપ અને ત્રિજ્યા એ બંનેનો ગુણોત્તર, એટલે કે ભાગાકાર. તો સમતલ કોણ એટલે ચાપ એને ભાગ્યા ત્રિજ્યા, અને આ જે માપ આવે છે આનો જે ગુણોત્તર ભાગાકાર જે આવે છે એ કેમાં હોય છે? રેડિયનની અંદર હોય છે. હવે તો તમે જાણો જ છો કે 30 અંશને ગઈકાલે આપણે રેડિયનમાં ફેરવા હતા, તો એ રેડિયન કેટલા હતા? તો કે π/6. એવી જ રીતે હવે કણ ધીરે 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 હાલતો હાલતો 45 અંશે પહોંચે છે, તો ત્યાં રેડિયન કેટલા હશે? π/4. ગઈકાલનું યાદ હશે, જો ન જોયો એ વિડીયો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક ઉપરથી પણ તમે જોઈ શકો છો, બરાબર. અને પ્લેલિસ્ટની અંદર પણ હશે કે ભૌતિક વિજ્ઞાન શરૂ કરતાં પહેલાંનું ગણિતવાળું આપણું જે પ્લેલિસ્ટ છે એમાં પહેલો જ વિડીયો છે.
60 અંશ એટલે શું? પાઈના છેદમાં 3 એટલે કે π/3. સિમ્પલ. હવે આપણે બોલતા શીખી જઈશું ધીરે ધીરે, થોડું થોડું ઇંગ્લિશ બોલવાનું. પાઈના છેદમાં 3 90 અંશ. બરાબર. આપણે બધાને ખબર છે કે આ બે યામાક્ષો છે એ લંબ છે એકબીજાને, તો અહીંયા કેટલાનો ખૂણો બનતો હોય? 90 અંશ. એટલે કે બરાબર ફરતો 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 કણ વિષમ ઘડી દિશામાં હાલતો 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 અહીંયા પહોંચે છે ત્યારે એ π/2 જેટલું કોણીય સ્થાનાંતર કરે છે. અને એને આપણે કેમાં માપ્યા છે? રેડિયનની અંદર. અને એ જ છે π/2 રેડિયન. હવે ફરી પાછા હજી તો એને પ્રથમ ચરણ લીધું, હવે બીજા ચરણની અંદર આવે છે. બીજા ચરણની અંદર આવે છે તો ફરી પાછા એની અંદર આપણે 30 અંશ ઉમેરી દઈએ તો આવશે 120 અંશ. પેલા અંશનું કામ પૂરું કરીએ એટલે કે અંશમાં કેવી રીતે સ્થાનાંતર થાય છે એ જોઈ લઈએ. હવે 120માં ફરી 15 ઉમેરો. જો આપણે પેલા 30 ઉમેર્યા, ફરી 15, ફરી 15 અને 30. 30 15 15 30, 30 15 15 30. તો અહીં પેલા 30 ઉમેરશું, હવે 15 ઉમેરો એટલે થશે 135 અંશ. ત્યાર પછી ફરી 15 ઉમેરીએ આપણે તો કેટલા થઈ જશે? 150 અંશ અને છેલ્લે 180 અંશ. તો તમને ખબર છે કે આ એક્સ ડેશ અક્ષ છે, તો અહીંયાથી ઉગમ બિંદુથી આ જે છે એ ઋણ એક્સ અક્ષ કહેવાય. ઋણ એક્સ અક્ષ. તો અહીંયા તમે જુઓ તો આ બંને રેખાઓ અહીંયાથી ધન એક્સ અક્ષ અને આમ ઋણ એક્સ અક્ષ બંને વચ્ચેનો ખૂણો 180 અંશ બને. તો 180 અંશ આવી ગયા છે, તૈયાર જ. હવે તો કે હવે થોડાક ફરી પાછા આપણે વિષમ ઘડી દિશામાં આગળ વધીએ છીએ તો હવે આવી જશે 210 અંશ. બરાબર. 30 ઉમેરવાના, ફરી 15 ઉમેરો તો 225 અંશ. ત્યાર પછી તો કે ફરી આમાં 15 ઉમેરો તો 240 અંશ અને ત્યાર પછી 270 અંશ. તો જો 90 થી ગણો ને, એક ચરણ વટો, એક ચરણે 90 અંશ થઈ જાય. 90 અંશ 90 અંશ એટલે 180 અંશ, ફરી પાછા 90 અંશ એટલે 270 અંશ. ફરી પાછા આપણે 30 ઉમેરશું એટલે કે 300 અંશ. ત્યાર પછી 15 ઉમેરો તો 315 અંશ, ફરી 15 ઉમેરો તો 330 અંશ અને ફરી 30 ઉમેરો તો 360 અંશ. એટલે કે આ કણ છે એ પહેલું ચરણ, બીજું ચરણ, ત્રીજું ચરણ અને ચોથું ચરણ કાપીને મૂળ સ્થાને આવે એ સમયે એણે 360 ડિગ્રી જેટલી પથ લંબાઈ કાપી છે, એટલું કોણીય રીતે પથ લંબાઈ કાપી છે. તો 360 અંશ જેટલું એફ ફેર્યો છે. બરાબર. સ્થાનાંતર એક સદિશ રાશિ છે અને એનું મૂલ્ય 0 થઈ જશે, ફરી પોતાના સ્થાને આવશે, એ આગળ જોશું આપણે. પણ 360 અંશ. હવે એને આપણે રેડિયનની અંદર માપવો હોય તો જો 45 અંશે રેડિયનમાં માપ લેવું હોય તમારે તો આ ચાપ 45 અંશ સુધી, 0 થી લઈને 45 સુધીની ચાપની લંબાઈ લો અને ત્રિજ્યા વડે ભાગી નાખો એટલે તમને સમતલ કોણ થીટાનું માપ મળી જાય. કેટલું હોય? રેડિયનની અંદર હોય. ત્યાર પછી π/2 સુધી પહોંચી ગયા 120 અંશ. હવે આપણે થોડુંક લોજિક લગાડવાનું. જો રેડિયનની અંદર ફેરવવો હોય તો કઈ રીતે ફેરવો? તો 30ના કેટલા ગણા છે? 4 ગણા છે. તો આપણે શું કહી શકશું? 4π/6 કહી શકશું. પણ અહીંયા છેદ ઉડી જાય. જો 2 દુ 4, 3 દુ 6 એટલે કે 2π/3 આવ્યા. શું આવ્યા? 2π/3. અથવા તો સીધું થઈ જતું હતું કે 60 અંશ છે તો એના π/3 છે, 60 ના ડબલ છે. બરાબર. એવી જ રીતે તમે જોશો તો 120 ના ડબલ છે કે નહીં? 120 છે એના ડબલ છે 240. તો શું કરી નાખશું? તો અહીંયા ફરી આપણે કરી દઈએ 4π/3. આને ડબલ કરી નાખીએ, થઈ જાય. ત્યાર પછી 135 અંશ. તો 45 અંશ, 45 દુ 90 અને 45 તેરી 135. તો આના એ 3 ગણા છે. તો શું કરશું? અહીંયા π/4 ના 3 ગુણી નાખીએ એટલે 3π/4. ત્યાર પછી જો 150 અંશ. તો 150 અંશ છે
એ 30ના કેટલા છે? 5 ગણા થાય. 3 પંચા 15 એટલે 150 થઈ જશે. તો અહીંયા થઈ જશે 5 ગણા એટલે કે 5 π/6. તો આપણે અંશમાંથી અહીંયા રેડિયનની અંદર ફેરવી રહ્યા છીએ. ત્યાર પછી 180. હવે 180 છે એને આપણે બધા જાણીએ છીએ કે કેટલા રેડિયન હોય? પાય રેડિયન. ગઈકાલે તો આપણે શીખી ગયા છીએ. તો અહીંયા થઈ જશે પાય. ફરી પાછા 210 તો 7 તેરીને 21 થાય. 7 તેરીને કેટલા થાય? 21. તો તમે 7 પાઈના છેદમાં 6 લખી શકો. તો આપણે લખી નાખીએ 7 π/6. 225 છે એ 45ના કેટલા ગણા થાય છે? તો કે 45ના 5 ગણા થાય. તો આપણે 5 π/4 લખી શકીએ. જો થોડુંક લોજિક તમારે લગાડતા શીખવાનું છે. 10મા ધોરણની અંદર જે આપણે બેઠે બેઠું છાપી મારતા હતા એવું હવે આમાં નહીં આવે. હવે આપણે બુદ્ધિ ચલાવવાની છે કે હું અંશમાંથી રેડિયનમાં ફેરવવા માટે કેવા પ્રકારનું લોજિક લગાડું તો મને કામ થઈ જાય મારું. એ મહત્વનું છે. ચાલો 270 અંશ તો 90 એટલે π/2. આ પાય અને ફરી પાછા અંદર 90 ઉમેરી દેવાના છે. એટલે કે આ જે 90 છે ને એમાં ફરી 90 અને ફરી 90 ઉમેરી દેવાના છે. તો 3 વખત 90 થયું. તો એક વખતમાં π/2. 3 વખતમાં શું થાય? 3 π/2. 3 વખતમાં શું થશે? 3 π/2. 300 અંશ. હવે 300 અંશ એટલે આના 10 ગણા થયા. તો 10 પાઈના છેદમાં 6 આવે. ફરી પાછા ભાગે પડે એટલે જવાબ આવશે શું? તો કે તમે 10 પાઈના છેદમાં 6 કરો તો 5 દુ 10 અને 3 દુ 6 એટલે કે 5 π/3 આવશે. ત્યાર પછી 315 અંશ. હવે 315 અંશ કરશો તમે તો એ 45ના કેટલા ગણા છે? 7 ગણા છે. તો 45ના 7 ગણા એટલે કે 45 માટે π/4 તો 315 માટે 7 π/4 બરાબર 7 π/4. ત્યાર પછી 330 માટે તો 330 છે એ 30ના કેટલા ગણા કહેવાય? 11 ગણા કહેવાય. તો આપણે આને લખી શકીએ 11 π/6. સિમ્પલ. 330 છે એને 30 વડે ભાંગો 0 0 કેન્સલ થાય. 11 તેરી 33 11. 30ના π/6 તો 330ના કેટલા? 11 π/6. અને ત્યાર પછી 360 તો 180 ના ડબલ થઈ ગયા એટલે તમારો જવાબ આવશે 2π. તો તમે આખું સર્કલ ફર્યા ત્યારે 4 ચરણ ફર્યા અને 4 ચરણ ફર્યા ત્યારે 90 અંશ વધતા ગયા. એમ તમારી પાસે એક પછી એક અંશમાં જે માપ મળ્યા એના હવે રેડિયનની અંદર તમને માપ મળી ગયા. ઓકે. સમતલ કોણ છે એની વ્યાખ્યા શું છે? તો કે કોઈ પણ કોણે વર્તુળની અંદર કોઈ એક ચાપ બનાવી એ ચાપ અને ત્રિજ્યાનો ગુણોત્તર એને શું કહેવાય છે? સમતલ કોણ. હવે આપણે આગળ વધીએ થોડું કે જો સર મારે આમ વિષમ ઘડી દિશામાં ન હાલવું હોય અને સમઘડી દિશામાં હાલવું હોય તો ચાલી શકો, કાંઈ વાંધો નહીં. તમે આમ સમઘડી દિશામાં હાલો ને ત્યારે તમારે એટલું યાદ રાખવાનું કે ત્યારે માઇનસમાં લેવાનું. કેમાં લેવાનું? માઇનસ. તો તમે શરૂઆતમાં 0 થી આમ આવશો એટલે અહીંયા 30 અંશ આવ્યા તો અહીંયા થશે -π/6. શું થશે? -π/6. ત્યાર પછી 315 અંશ છે તો આપણે માટે તો અહીંયાથી આમ 45 અંશ જ થયું. તો સમઘડીમાં 45 અંશ એટલે શું થશે? -π/4. બરાબર ધ્યાન આપજો. હું અહીંયા તમને બધું ભેગું નથી કરતો. સમઘડીમાં હાલો ત્યારે માઇનસ લેવાના, વિષમ ઘડીમાં હાલો ત્યારે પ્લસ લેવાના. યાદ રાખવાનું વિષમ ઘડી હાલશો ત્યારે પહેલા ચરણથી ચાલુ થશે અને સમઘડી હાલશો ત્યારે ચોથા ચરણથી ચાલુ થશે. તો ટૂંકમાં આપણે કેવું હોય તો શું કહી શકીએ? વિષમ ઘડી માટે અને સમઘડી માટે તો પહેલા વિષમ ઘડીનું લખું. તો વિષમ ઘડી માટે તમે જોયું છે કે તમે જેમ આમ ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં હેલા તો તમારે પ્લસ લેવાના છે એટલે કે પ્લસમાં રેડિયન આવશે. બરાબર. અને સમઘડીમાં તો કે સર તમે હમણાં કીધું એમ જ માઇનસમાં રેડિયન લેવાના છે. બરાબર. યાદ રહી જશે. વિષમ ઘડી એટલે કે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં હાલશે અને સમઘડી એટલે ઘડિયાળના કાંટાની દિશામાં હાલશે. યાદ રાખવા માટે ધીસ ઇઝ પ્લસ એન્ડ ધીસ ઇઝ માઇનસ.
તો યાદ રહી જશે. ગઈકાલના લેક્ચરની અંદર આપણે રેડિયનમાંથી અંશમાંથી રેડિયનમાં શીખ્યા હતા. તો અંશમાંથી રેડિયન માટે શું કહેવાશે? તો કે અંશમાંથી રેડિયનમાં ફેરવવું હોય તો પાઈના છેદમાં 180 વડે ગુણો, અને રેડિયનમાંથી અંશમાં ફેરવવું હોય તો કે 180 ના છેદમાં પાઈ વડે ગુણો. એમાં નવીન ક્યાં છે વળી? તો અહીંયા હવે અંશ અને રેડિયનને આપણે પૂરું કરી દઈએ. અંશ અને રેડિયન છે તમને હવે સમજાઈ ગયું હશે. આ એટલું સમજાય છે ત્યાર પછી આપણે ઓલ STC આવો એક નિયમ ભણવાનો છે, ઓલ STC. પણ એ હવે આગળના લેક્ચરમાં વાત કરશું, કારણ કે અહીંયા લાંબુ થઈ જાય પછી આપણને ઊંઘ આવવા માંડે. એટલે અહીંયા આપણે લેક્ચર પૂરો કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો.